હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સ્માર્ટ લર્નિંગમાં. આજે આપણે જોઈશું ગણિતના બેઝિક સૂત્રો વિશે, જે ધોરણ 6 થી ધોરણ 12માં ક્યાંક ને ક્યાંક યુઝ થયા હોય, જે આપણને પરીક્ષામાં ફાયદેમંદ થશે. તો ચાલો આપણે જોઈએ ગણિતના સૂત્રો. ગણિતના સૂત્રોમાં આપણે જોઈશું અંકગણિત, બીજગણિત, ક્ષેત્રફળ, ઘનફળ વગેરેના આપણે બીજગણિતના સૂત્રો જોઈશું, જે સાદુ રૂપમાં આપણને ઉપયોગ થઈ શકે. તેમાં છે a² - b², તેનું થશે a - b ઇન્ટુ a + b. ત્યાર પછી છે a - b નો હોલ સ્ક્વેર, તેનું થશે a² - 2ab વત્તા b². ત્યારબાદ a વત્તા b નો હોલ સ્ક્વેર, તેનો થશે a² + 2ab વત્તા b². ત્યારબાદ a + b + c નો હોલ સ્ક્વેર, તો a² + b² + c² પ્લસ 2ab + 2bc + 2ca. ત્યારબાદ છે a - b - c નો હોલ સ્ક્વેર, તો એનો થશે a² + b² + c² માઇનસ 2ab + 2bc - 2c. એક થોડુંક ધ્યાન રાખવા જેવું છે. ત્યારબાદ છે a³ એટલે a નો ઘન - b નો ઘન = a - b ઇન્ટુ a² + ab + b². એવી જ રીતે a ઘન + b ઘન = a + b ઇન્ટુ a² - ab + b². ત્યારબાદ a + b નો હોલ સ્ક્વેર, એનું થશે a³ + 3a²b + 3ab² + b³. પછી a - b નો હોલ ક્યુબ, a - b નો આખાનો ઘન = a³ - 3a²b + 3ab² - b³. ત્યારબાદ છે ઘાત ને ઘાતાંકના સૂત્રો. ત્યાર પછી એમાં છે a ની 0 ઘાત એટલે 1, મતલબ કોઈ પણની 0 ઘાત હોય તો 1 થાય, અને એવી જ રીતે 1 ની કોઈ પણ ઘાત હોય તો એ 1 થાય. a ની m ઘાત ઇન્ટુ a ની n ઘાત, તો એનો જવાબ થાય a m + n. ત્યારબાદ a ઇન્ટુ b ની m ઘાત, તો a ની m ઘાત થાય અને b ની m ઘાત, બેયને અલગ અલગ એમ. ત્યાર પછી a ની m ઘાત અને આખાની n ઘાત, તો એ બે ઘાતનો ગુણાકાર થાય.
ત્યાર પછી નળાકારના સૂત્રો જોઈએ. તો નળાકારની વક્ર સપાટી એટલે બારનું ક્ષેત્રફળ જોઈએ આપણે તો 2πr(h) થાય. અને કુલ એટલે કે બંધ નળાકાર ઉપર જો બંધ હોય મતલબ આ ગોળ જે ઢાંકણું હોય તો એનું એક્સ્ટ્રા એડ થાય તો 2πr પછી કૌંસમાં h પ્લસ r અને ઘનફળ થશે πr²h. ત્યાર પછી શંકુના સૂત્રો જોઈએ તો એમાં પણ વક્ર સપાટીનું બારનું જોઈએ તો πrl અને નીચેની સપાટીમાં જો એડ થાય એટલે બંધ થાય શંકુનું ઢાંકણું તો πr કૌંસમાં l પ્લસ r અને ઘનફળ જોઈએ તો 1/3 πr²h. ત્યાર પછી ગોળો અને અર્ધગોળાના સૂત્રો જોઈએ તો ક્ષેત્રફળ થાય ગોળાનું 4πr² અને ઘનફળ થાય 4/3 πr³ ત્યાર પછી અર્ધગોળાનું ક્ષેત્રફળ જોઈએ તો હાફ કરી નાખીએ તો 2πr². અર્ધગોળાનું પૃષ્ઠફળ એટલે એમાં બી ટોટલ ગણીએ આપણે તો એક ભાગ છે એડ થઈ જાય એટલે 3πr² અને અર્ધગોળાનું ઘનફળ જોઈએ તો 2/3 πr³. તો મિત્રો આ હતા આપણે બધા આજે જોયા બધા સૂત્રો. બીજા લેક્ચરમાં મળીશું બીજા અમુક નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમારી ચેનલને જોતા રહો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. થેન્ક યુ, ધન્યવાદ.